عالمدین مخلص خدمت گزار فقیح نیک انے پرہیزگار مرحوم ملا اصغر اعلی اللہ مقامہ فی الجنہ جنی آکھی زندگی سادائیگی تھی پسار کری انے مذہب نے خدمتو کری آعلی قدر مرحوم ملا اصغر صاحب نا بیان تماری سمکش پیش کروا ما آوی رہیو شا بیافر مستحبات ما سنتی اعمال اندر آپ السلام انے مسافرانے بارے میں میں کوس تجھے رہی گئی چھے تھے تھے کہ گنا بھائیوں نے انے فیملیز نے یہ اتھائی تھی کہ آپ نے سلام لچھے نہیں بار نہ مانا سمٹھے اٹھلے کہ اس بار تھی کوئی آوے تو آپ نے بارے کوئی مڑی ہیں ترے کہیں سلام علیہ قرآن مجید فرمائے چھے کہ تمہیں اے ایمان وارا جائے تمہیں تمہارا گرما داخل تھا پتہ نہ گرما فسلموا علی اہلہا تو تمہیں گھر وارا اوپر سلام لے وائف چھے بچہ ہوں چھے سلام علیکم کرینے گرما داخل تھا آئے بچہ ہوں نے تعلیم آپ ہو کہ اے لوگوں پر تم نے جوئے تمہیں بار تھی آیا چھو تم نے سلام کرے وائف تم نے سلام کرے تمہیں تمہاری وائف نے سلام کرے تمہارا ماویترو گرما چھے ماں باپ چھے سلام گھر میں اندر سلام علیکم نہیں ریت پاڑوی جو ہی کارن کہ ایک دعا چھے ایک جنی سلامتی کہاں کہ سلام علیکم نا گھنا ترجمہ چھے ماں ایک ترجمہ سلام سلامتی نو چھے جی آپ نے نورمل ترجمہ کری جی پر ایک چولی سلام خدا اندر کریم نا نام امتی ایک نام چھے 999 جی اسم آزم جی چھے کہ ماں ایک چھے یا سلام خدا اندر کریم نو نام چھے ایک دعا چھے بیجی بس مجھے خاص آجے کیوانی چھے تونک مت یہ چھے کہ حق چھے مومن مومنوں پر کہ ایک جنے سلام کرے ایک حق جے خاص آجے رجوع کرو مانگو سکتے یہ چھے کہ پیغمبر اکرم صلی اللہ علیہ وآلہ وسلم ایک دیوس بیٹھا تھا نے فرمایو کہ ایک حق مومن نے جو آس کے بھی کہ سماج نے اپنے سوسائٹی نے کہے تھے بنا بھی نہیں چھے خدا اندر کریم سنت کے واجب نہیں تھی پر کہے بھی تھے آپ نے ساتھ ریوانوں چھے فرمایو کہ جارے کوئی بیمار پڑے مومن تو انہوں حق چھے کہ انہیں کوئی جووا جائے مومن انہیں جووا جائے گرے انہیں کی وجہ چھے عیادت ویزٹنگ دی سک انہیں ال انہیں عربی میں کہوائے چھے عیادت اٹھلے جو آجے ہوں بیمار میں انہیں اگر کوئی جائے مومن خبر پڑی کہ بیمار چھے کوئی مومن انہیں جو آجائے تو خدا وند کریم انہیں ایک ایک قدم اٹھلے کہ ایک ایک پگلو جے اپاڑے چھے یہ پگلہ نہ حسابے انہیں نیکی آپے انہیں گناہوں نے بخشی آپے اٹھلے سنجی کہ جانے تیج دیو سے انہوں جنم تیو مطلب ماں گناہ ماں کرے انہیں اگر یہ بیمار کوئی حاجت رجوع کرے پوتا نہیں کوئی پن حاجت ام کیا کہ بھائی مارو فلانو کام چھے انہیں وہ کری شکتوں کی تمہیں کریا رہی گیو چھے کام یا انہیں پوتا نہیں کوئی ضرورت چھے مانو کہ علاج مٹے پیسہ نہیں ضرورت پیسہ نہیں مانگنی نہ ہوئے کوئی پن کام اکھر ایک لوگ کیے کہ بھائی فلانو کام رہی گیو چھے ہوں گرما چھے تمہارا مٹے آپ اس تو کھری دی لیا آپ ایسا ہوں تم نے سوم پوچھو وغیرے وغیرے فرماوی اگر یہ کرے تو خدا وند کریم قیامت نہ دیوہ سے یعنی حضرت ابراہیم ذات محشور کر سے یعنی حضرت ابراہیم نہ خاص ساتھیوں مہارے سے یعنی پولے سرات ماتی ایویت کے پسار کر سے جانے ویجڑی پسار کر سے ایک مانس بیٹھو تو عبو تھی یعنی کہ تو یا رسول اللہ آپ فقط بارنا مانسوں نے بیمار ہو چھے کہ پوتا نہ گرنا مانسوں بیمار ہو یہ لوگوں ماتے پڑھن چھے گرما بیماری تھا کہاں کہ امپریشن ہے چھے گرنی جی وستو چھے ہمیں کیا سواب چھے تو ہوئے کروانے چھٹکوں کی گرہ ملاگی گی چھے تو ہوئے نہیں تو یہ تو کریے چھٹکو پیغمبر فرمایو تنے خبر نہ تھی کہ جتلی نیکیوں چھے ہمیں سو تھی گھر وارا ہوا تنے نیکیوں سواب ودارے چھے تنے خبر نہ تھی
گھر والا ہو ساتھ سے نیکی نو ثواب ودا رہے سے اتلاوے گھرے جو بیمار ماں پڑھا چھے باپ بیمار چھے وائف بیمار چھے ہزبن بیمار چھے بچہ بیمار چھے اتو ایک کٹم چھے ہمارے بھائی بین بیمار چھے تو اینی سیوا انے اینی حاجت نے پوری کروی اینو ثواب ودا رہے سے انے پیغمبر فرمایو کہ اگر کوئی نہ کرے تو ایک سلے رحم نی ورد چھے اتلاوے کہ اگر جے ایک بجانو حق چھے لوئی نا رشتہ نو اینی ورد چھے خدا ہوندے کریم یہ گھروں ماں کی بڑی برکت اوپا دی અહીંયા આવ્યો છું આ વાત ઉપર એટલે એક વસ્તુ કેવી છે કે આપણે જયારે સદકો કહીએ છીએ સદકો એટલે આપણે એમ માનીએ છીએ કે માલનો એ ભાગ જે ગરીબો માટે છે હકીકતમાં એ વાત સાચી છે પણ અધૂરી છે આ ડેફિનેશન જે આપણે સમજીએ છીએ કે માલમાંથી સદકો કાઢીએ એટલે ગરીબોને દઈ દેવાનું અધૂરી છે એ સાચું કે ગરીબોનો પણ હાથ મેં સદકો કહેવાય છે તો સદકાનું મીનિંગ જે છે ને બહુ વાઇડ છે પૈગંબરે ફરમાવ્યું કે જે ભાઈ જે છોકરો એના મા બાપની સેવા કરે મા બાપ કામ નથી કરતા સમજો કે નહીં જઈફ થઈ ગયા છે જિંદગીભર કુટુંબ ચલાવ્યું ઘરનું ગુજરાન કરતા રહે હવે નથી કામ કરી શકતો જઈફ થઈ ગયા છે હવે છોકરાઓ જો એમ કહે કે બાપા તમે ઘરમાં બેસો વ્યાધી નહીં કરો અને અમે તમારો ખર્ચો આપીએ છીએ જે ઔલાદ પોતાની માં કે પોતાના બાપ માટે જે કાંઈ એના મેન્ટેનન્સ માટે જે બી આપે છે પૈગંબરે ફરમાવ્યું કે બહેતરીન સદકો છે એનાથી બહેતર કોઈ સદકો નથી હવે આપણે જો આ બાપને કહેશું કે ભાઈ હું તમને સદકો આપું છું એને ખરાબ લાગશે કારણ કે સદકાનો મિનિંગ આપણા મગજમાં એ છે કે તો ગરીબોને નહીં ફકીરોને દેવા પણ નહીં ખુદાવંદે કરીમી નજદીક આ સદકો છે કે જે બહેતરીન સદકો છે અને અગર કોઈના મા બાપ તકલીફમાં હોય એને મૂકીને હું બીજે ક્યાં દેતો હોઉં તો એ સદકાનો કોઈ અર્થ નથી થતો આ મીનિંગ સદકાનો કુરાને મજીદ કહે છે કે અગર કોઈ માણસ તમારી પાસે માગવા આવે તમે ના આપી શકતા કોઈ પણ કારણસર તમારી પાસે નથી ભાઈ દુનિયામાં દરેક જગ્યાએ ઇન્સાન તમારી પાસે આવીને નિર્ધારતો હોય કે તમારી પાસે છે તમારી પાસે નથી કે તમે એને આપી શકો ઇન્સાન છે એ સંજોગો છે فرمایا چھے خدا ہوندے کریم کہ سارا شبدوں میں میٹھا شبدوں میں ایم کہی دے ہوں کہ بھئی معاف کر جو تمہیں گھنی آشائی آئے ہوئے سو ماری پاسے ہتھیارے نتھی اگر ہوت تو وات جڑی چھے آجے نتھی ماری پاسے فرمایا چھے خدا ہوندے کریم سارا شبدوں میں نہ کروں بہتر چھے ای دیوا کرتا کہ جے دیدہ پچھے روج نے یادی آپ کہ بھئی یاد رکھ جمعی تن دیدہ تائیں દઈને પછી અહેસાન જતાવું કે ભાઈ વિચારો દસ વર્ષ પછી પણ એને યાદી આપીએ કે યાદ રાખજે ભૂલી ગયો ત્યારે પાંચ પાઉન્ડ લેવા આવ્યો તો તને એવી રીતે ટોંટ કરી દઈને એના કરતા બહેતર છે કે સારા શબ્દોમાં આપણે કહી દઈએ કે મારાથી નહીં થાય એ સદકો છે પૈગંબરે ફરમાવ્યું કે સારા શબ્દોમાં પોતાની મજબૂરી બતાવીને કે હું માફ કરજે મારી પાસે આજે સંજોગ નથી કે હું દઉં એ પણ એક સદકો છે તો બીમાર હવે એની અંદર એમ છે કે અમુક બીમારોની ઈચ્છા હોતી નથી કે કોઈ મને મળવા આવે નો વિઝિટર્સ મુસ્તહાબ અને સુન્નત એ છે કે તમે જયારે બીમાર પડો તો લોકોને રજા આપો કે તમને મળવા આવે આપણે હંમરે ફરમાવી છે હું નથી કહેતો હવે સિવાય કે કોઈ તકલીફ હોય કોઈ તકલીફ હોય ખુદાના ખાસ તક કોઈ એવી બીમારી છે કે જેમાં ઇન્સાનની ઈચ્છા એ છે કે મને કોઈ જોવા ના આવે તો બહેતર છે બીમારી જાત જાતની છે એ વાત જુદી છે પણ ફક્ત એ કે ભાઈ મારા ઘરે કોઈ ના આવે બહુ રસ્તાય છે એ નહીં આવવા દેવો આવનારને સવાબ અને આવવા દેનારને પણ સવાબ મુસ્તહબ પણ એમાં પછી અમુક આદાબ છે આદાબ શું છે આદાબ એટિકેટ્સ છે ઇસ્લામ ફરમાવ્યું વખફ્ફિલ જલસાત તમે જયારે બીમારને મળવા જાઓ ને તો તમારી વિઝિટ ટૂંકી હોવી જોઈએ એમ નહીં કે બેઠા છે ધામો મારી ઓલાનો જાન જાય છે ને તમે બેઠા છો ગપ્પા હંક ખફ્ફિલ જલસાત બેસો પણ કીપ ઇટ મિનિમમ પણ ગયા છો જોવા માટે સલામ અલેકુમ અલેકુમ સલામ કેમ છો થોડીક વાર બેઠા બસ સિવાય કે જે બીમાર છે એ પોતે એમ કહે કે ના બેસો મને તમારા બેસવાથી એક રાહત થાય છે મને એમ થાય છે કે મારી સાથે કોઈ બેઠું છે વાત કરે છે મને જરા શાંતિ થાય છે તો બેસો
પણ નહીં તો જો કાંઈ ના બોલ્યો એ બીમાર તો એની એક રીત હોય છે. હવે એમાં કોઈ શરીયતે કોઈ ટાઈમ નથી આપ્યો કે આટલા મિનિટ બેસજો, પણ ઇન્સાન પોતે પોતાની અક્કલથી સમજે કે બસ આટલું બેઠું છું ખુદા. બીજું, જયારે જાઓ ત્યારે ત્યાં કોઈક હદીઓ લઈ જાઓ, તોહફો તોહફો બીમારને, મતલબમાં આ જે સિસ્ટમ છે કાર્ડની કે આ સિસ્ટમ જે છે ફ્લાવર્સની, સમજાય કે નહીં, આ કોઈ નવી ચીજ નથી. જે દરેક કલ્ચર પર છે, હેતુ શું છે? એક ટોકન છે, એક વસ્તુ છે, એક જેસ્ચર છે, એક થોટ છે કે તમે એક વસ્તુ લઈ ગયા. વિશિંગ હિમ વેલ, અગાઉ પૈગંબરના જમાનામાં ફ્રૂટ્સ લઈ જતા હતા, ફ્રૂટ્સ કોઈ પણ ફ્રૂટ એક નાનકડું પોટલું બનાવીને લઈ જતા હતા કે ભાઈ આ, અને ત્યાં મૂકી જતા હતા. બીમારને જ્યારે તમે જોવા જાઓ અને જે તોહફો લઈ ગયા હોય એને હાથમાં દેવાતું નથી, શાદી નથી, રાખી ના લે તો સમજી જશે કે ભાઈ આ માણસ આવ્યો કાંઈ રાખીને ચાલ્યો ગયો, શું છે ગિફ્ટ. પછી સૌથી જે ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે જયારે બેસો ને વાતો કરો ને, ઓલો મરી ગયો બિચારો, ઓલો મરતનો એ મરી જાય, સમજાય કે નહીં? અથવા તો એની બીમારીની વાત કરીને એને કે આ બીમારી તમને જે લાગી છે ખુદા બસ અલ્લાહ બચાવે, બાકી તો આમાં કઈ આશા નથી. તો આવી જે વાતો કે જેની અંદર મોત યા મોતને લગતી બાબતો યા ગભરાવી દેવાની બાબતો બયાન નહીં કરવી જોઈએ, બલકે એને આશા આપવી જોઈએ કે ઇન્શાલ્લાહ આ તો કાંઈ નથી, ઇન્શાલ્લાહ બસ તમારો ઇલાજથી હિસાબ થઈ જશે, અમે બધા દુઆ કરીએ છીએ. આવી રીતે વાત કરવી જોઈએ પોઝિટિવ એટીટ્યુડ. અગર આમાં જઈને કે યા ખુદા તમને આ લાગુ પડી ગઈ છે બસ, તો હવે બસ ભસિયત કરી નાખો, તો એ બિચારો જો એ કાલે મળતો હશે તો એ આજે હાલ્યો જશે. અને અખલાકની વિરુદ્ધ છે એટલે એવી વાતો ત્યાં થાય નહીં ફકત, અને એને મોતના સમાચાર અપાય નહીં. કોઈ ગુજરી બી ગયો હોય કે જેથી શોક લાગે, સિવાય કે એવી બીમારી ન હોય, ફકત તાવ છે આ છે, પણ જોવા જવાનો સ્વભાવ કે અમીરુલ મોમિનીન સલાવાતુલ્લાહ સલામ અલયહ ફરમાયું આ મોમિન ઉપર હક છે. હવે વિચાર કરો તમે, આપણે જે સમાજમાં અત્યારે વસી રહ્યા છીએ ઇંગ્લેન્ડ અને લંડનમાં, કેટલો ટાઈમ આપણને મળે છે કે આપણે કોઈ બીમારને જોવા જઈએ? યાદ નથી આવતું આપણને કે કોઈ બીમાર છે. અને હકીકતમાં ધીસ ઇઝ એ ફેઇલિંગ ઇન અવર ડ્યુટી. લેડીઝ બીમાર પડે તો લેડીઝ જોવા જાય, જેન્ટ્સમાં પણ આદત પડવી જોઈએ કે ભાઈ આજે કોઈ આવ્યું નથી. હવે એક દિવસનો બીમાર હોય એવા જુદી છે કે આજે એને ફક્ત સરેખમ છે કે એને આજે ફ્લુ છે નથી આવ્યા, એવા જુદી છે. પણ ખબર પડી કે આ નમાઝમાં રોજ આવનારો કેમ દેખાતો નથી, ખબર પડી બીમાર છે, ખાટલે છે, હોસ્પિટલમાં છે, તો એક વખત તો જોવા જવું જોઈએ. ખૈરિયત છે તો એને એમ થાય કે ભાઈ એક મોમિન ભાઈએ હક અદા કર્યો, આમ જિંદગીનો હક છે, બીજા ઘણા હક છે. પૈગંબરે ફરમાયું સાત હક એકબીજા ઉપર, ડ્યુટીઝ ટુવર્ડ્સ ઇચ અધર, જો અદા થાય તો સમાજની અંદર સોસાયટીની અંદર જમીન આસમાનનો ફેર પડી જાય. ઇસ્લામિક છે બધું સુન્નત, એમાં એક જે ગયા વખતે આપણે કહ્યું નમાઝ સલામ અને હાથ મિલાવવું. બીજું આ જે મેં તમને વાત કરી કે બીમાર અગર પડે તો એની મુલાકાતે જવું, એની હાજત પૂરી કરવી, અને ત્યાં જઈને એવી વાતો કહેવી કે જેથી એના દિલની અંદર એને સુકૂન થાય કે નહીં ઇન્શાલ્લાહ તારા હું સારો થઈ જાય. અગર છે તમને ખાતરી હોય, ડાક્ટરે કીધું હોય, તમારો અનુભવ એક્સપિરિયન્સ હોય કે આ બીમારીમાંથી કોઈ ઉઠતું નથી, તો બી તમારે કહેવાની શું જરૂર છે? અથવા એવી રીતે બોલવાની શું જરૂર છે? અથવા રોવું ને માથું કૂટવું ને એ બધું કરવું એની કાંઈ જરૂર નથી. એક અદબ છે. ખુદાવંદે કરીમ આપણને તૌફીક આપ્યો. અસલામ આલેકુમ વરહમતુલ્લાહ.